નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જાયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનો કીવીનો મિલ્કશેક બનાવવાની રેસીપી। તો તેના માટે મેં અહીં લીધી છે 3 કીવી, 1.5 કપ દૂધ, 3 થી 4 ટેબલસ્પૂન ખાંડ અને થોડાક બરફના ટુકડા। સૌથી પહેલાં આપણે કીવીને છોલી લઈશું। હવે આપણે કીવીના નાના ટુકડા કરી લઈશું। તો તેના નાના ટુકડા કરી લીધા છે। હવે એક બ્લેન્ડિંગ જાર લઈશું, તેમાં કીવીના ટુકડા નાખીશું, દૂધ નાખીશું, ખાંડ નાખીશું, જારનું ઢાંકણ બંધ કરીશું અને તેને બરાબર બ્લેન્ડ કરી લઈશું। તો આપણે તેને બ્લેન્ડ કરી લીધું છે। હવે તેમાં બરફના ટુકડા નાખીશું અને તેને ફરીથી બ્લેન્ડ કરી લઈશું। તો આપણું મિલ્કશેક તૈયાર થઈ ગયું છે। તેને આપણે જગમાં કાઢી લઈએ। હવે આ મિલ્કશેકને સર્વિંગ ગ્લાસમાં કાઢીશું। તેના ઉપર આ રીતે ગાર્નિશિંગ માટે કીવીની સ્ટ્રીપ લગાવી શકો છો। તો આપણું સરસ મજાનો કીવીનો મિલ્કશેક સર્વ કરવા માટે તૈયાર છે। રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ સાથે ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।